હમ તો આજે આપણે લેવલ 2 નો શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 11 નો બીજો ભાગ કવર કરીએ. ગઈકાલે આપણે 31 શ્લોક સુધી કવર કર્યો હતો. આજે આપણે આગળ લઈએ. તો આજે આપણે ત્રીજો ભાગ છે, જેમાં આપણે 32 થી 34 શ્લોકમાં જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણ જે 31 શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે કે આપ કોણ છો, વિસ્મયજનક પૂછે છે, અને આપની આ જે દિવ્ય લીલા છે એનાથી હું અજાણ છું, એટલા માટે મને આપ જણાવો. તો ભગવાન શ્રી કૃષ્ણ એનો ઉત્તર આપશે 32 થી 34 શ્લોકમાં. તો 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉત્તર આપે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. આપણે જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં પાંડવો છોડીને કૌરવોના 2-4 જણા, જેમ કે અશ્વત્થામા છે, કૃપાચાર્ય છે, એવા લોકો થોડા ઘણા બચ્યા હતા. બાકી બધા લોકો વિનાશ પામ્યા હતા, અને બધા લોકોને મુક્તિના દ્વાર પર ખુલી ગયા હતા અને મુક્તિ પામ્યા હતા, કારણ કે આપણે ધર્મયુદ્ધ હતું. હવે અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હું સર્વ વિશ્વનો વિનાશ કરનારો કાળ છું, અને અહીં બધા માણસોનો વિનાશ કરવા આવ્યો છું. તો આનો મતલબ શું? કે ભાઈ આપણે જોઈ શકીએ છીએ આપણે આજના સંદર્ભમાં આપણે કનેક્ટ કરીએ. સૌ પ્રથમ તો આપણે જેમ ઓલા રોબર્ટ ઓપનહેમરનો દાખલો લઈ લઈએ, કે જે 12મા શ્લોકનો સંદર્ભમાં કીધું હતું કે આ શ્લોકથી મને પ્રેરણા મળી કે મેં એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો. પછી એના ઇન્ટરવ્યુમાં જ્યારે એને પૂછવામાં આવે છે કે આ કેટલો મોટો વિનાશ સર્જી શકે, તો ત્યારે પણ આ શ્લોકનો સંદર્ભ આપે છે, અને આ શ્લોકના સંદર્ભ રૂપે કહે છે કે આ મહાવિનાશ સર્જી શકે. તો આપણે સૌ જાણીએ છીએ કે એટમ બોમ્બ અથવા ન્યુક્લિયર વેપન ને બધું કેટલો મોટો વિનાશ સર્જી શકે છે. હવે આપણે આજના સંદર્ભમાં આપણે કનેક્ટ કરીએ આ શ્લોકના, કે ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે, અત્યારે હું એવો સમય બનીને આવ્યો છું કે બધાનો હું વિનાશ નોતરવા આવ્યો છું. તો આપણે પણ અત્યારે જોઈએ છે કે છેલ્લા 1-2 વર્ષોથી આપણે એવા સમયથી થોડા ઘણા આપણે પાસ થઈ રહ્યા છે. જેમ કે કોરોના કાલને બધું ચાલી રહ્યું છે, ઘણું બધું આપણે અજબ ગજબ બધું થાય છે, જે કહીએ ને આપણે છેલ્લા 50 વર્ષોમાં નથી થયું એવું અત્યારે છેલ્લા 5 વર્ષોમાં બધું થઈ રહ્યું છે. અને એવું આપણે જોયું બી નથી, સાંભળ્યું બી નથી, અને ક્યારેક એવું અનુભવ્યું નથી કે આવું બી થઈ શકે, આમ બી થઈ શકે, આવી રીતે બી થઈ શકે. એટલે કે ઘણું બધું ચેન્જીસ છેલ્લા 5 વર્ષમાં આવી રહ્યું છે આખી દુનિયામાં. અને એમાં ઘણો બધું નવી ચીજ બી આવી રહી છે, કોઈ ચીજ નાશ બી પામી રહી છે. આપણે જેમ કે અત્યારે કોરોના કાળમાં જ આપણે જોઈ રહ્યા છે કે ઘણા બધા લોકો એવા ધંધાને ઇફેક્ટ પડ્યા છે, ઘણા લોકોની નોકરીઓ વહી ગઈ છે, ઘણા લોકોનું મૃત્યુ બી થયેલું છે, એ બધું છે. અને પ્લસ હવે આપણે જોઈએ છીએ કે એમાં ઉપરાંત થોડું ઘણું ઠંડુ પડતું આપણને એવું લાગ્યું, તેમાં પાછું અત્યારે હવે આપણે રશિયા અને આનું આપણે યુદ્ધ ચાલી રહ્યું છે. તો આ બધું આપણને લાગે કે આ બધું શું થઈ રહ્યું છે. એકવાર આપણને વિચાર આવે કે ભાઈ આ શું ભગવાન દ્વારા નિર્મિત આ બધી પરિસ્થિતિ હશે, એના દાયરા પ્રમાણે બધું થતું હશે. આપણને એક મનમાં ડેફિનેટલી સવાલ ઉઠે. તો ત્યારે શું આપણે આવા શ્લોકની સાથે સંદર્ભમાં આપણે કનેક્ટ કરીએ ને, તો આપણને છે ને ઘણી બધી આપણને સમજ પડે અને ઘણું ક્લિયર થઈ જાય. કારણ કે ઘણી વાર આપણને લોકો ભગવદ્ ગીતાને આપણે બધું ક્લાસીસ ને બધું કર્યું હોય, કોઈ આપણને કહે, અચ્છા તો મને કહેતો આ બધી સિચ્યુએશનમાં તું કેવી રીતે ભગવદ્ ગીતાને કનેક્ટ કરી શકીશ, તો આપણે તરત ને તરત છે ને આવા શ્લોકનો રેફરન્સ આપી શકીએ કે આ બધું જે થઈ રહ્યું છે એ બધું એક સમય પ્રમાણે નિશ્ચિત થયેલું હશે, અને એના પ્રમાણે બધું ચાલી રહ્યું છે. અને આપણે ખાલી શું કરી શકીએ કે ભાઈ પ્રાર્થના કરી શકીએ કે બધાનું બધું સરસ થઈ જાય અને બધું થાળે પડી જાય એ પ્રમાણે. એના સિવાય બીજું આપણે કંઈ કરી ન શકીએ. તો આપણે આ શ્લોકને આ રીતે આપણે આજના યુગમાં આપણે કનેક્ટ કરી શકીએ, અને કોઈ આપણને જો પૂછે તો આપણે આ શ્લોકનો રેફરન્સ બી આપી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ હજી આગળ શું કહે છે એ જોઈએ, કે માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે, અને હે સવ્યસાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે કહે છે? હવે અર્જુન જ્યારે વિશ્વરૂપ દર્શનમાં ભવિષ્ય જોવે છે, ત્યારે પોતે કહે છે કે ભાઈ દ્રોણ, ભીષ્મ, એ બધા કર્ણ, એ બધા યોદ્ધાને હું આપણા મુખમાં પ્રવેશી કરતા જોઈ રહ્યો છું, અને સાથે સાથે અમારા બી ઘણા બધા એવા મહારથી યોદ્ધાઓ છે જે બધા મૃત્યુ પામ્યા છે અને આપણા મુખમાં પ્રવેશી રહ્યા છે. એ પ્રમાણે અર્જુન વર્ણવે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયાને સમજાવે છે કે ભાઈ ઉઠ અને યુદ્ધ કર, કે ભાઈ અને યશ પ્રાપ્ત કર, અને બધું આ જીવન છે, રાજ્ય ને બધું ભોગવવાનું છે, ભોગવ. અને પછી જે મેઇન ચીજ જણાવે છે કે મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે. એટલે કે આપણને
એક ટાઈપનો એશ્યોરન્સ થઈ જાય, કન્ફર્મ થઈ જાય કે આ બધું જે કંઈ પણ દુનિયામાં બધું ચાલી રહ્યું હોય છે, ક્યારેક આપણને એવું લાગે કે ભાઈ આ બધું તો ન થવું જોઈએ, આમ ન થવું જોઈએ, આ બરાબર નથી, એ બરાબર નથી, આ કેમ આમ થયું, ઓલું કેમ આમ થયું. તો એ બધું છે ને એકચ્યુઅલી ભગવાનના પ્રી પ્લાન અથવા પ્રી આયોજિત યોજના પ્રમાણે ચાલતું હોય. એટલા માટે અહીંયા ભગવાન સમજાવે છે કે મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે. એટલે કે બધા તો ઓલરેડી હણાઈ જ ગયા છે. તું યુદ્ધ કરીશ કે નહીં કરીશ, બધાનું લોકોનું મૃત્યુ તો અહીંયા નિશ્ચિત જ છે. અને એ હોય તે પછી સમજાવતા કહે છે કે હે સવ્યસાચી, તું તો યુદ્ધમાં ખાલી નિમિત્ત માત્ર બનવાનો છે. એટલે કે તારે ખાલી તારો સ્વધર્મ નિભાવવાનો છે, નિમિત્ત બનીને આ યુદ્ધ લડવાનું છે અને યશ પ્રાપ્ત કરીને પછી રાજ્ય ભોગવવાનું છે. કારણ કે જે થવાનું છે એ બધું પ્રી નિર્ધારિત છે, બધું પૂર્વ નિશ્ચિત છે અને એ પ્રમાણે જ બધું ચાલી રહ્યું છે. અને ઓલરેડી ભવિષ્યમાં જે થવાનું છે એ અર્જુનને દેખાઈ બી ગયું હતું જ્યારે એ વિશ્વરૂપમાં આ રીતે દર્શન કરે છે. તો આ રીતે આ શ્લોકને આપણે લઈ શકીએ આજના સંદર્ભમાં કે ભાઈ જે કંઈ પણ બધું ચાલી રહ્યું છે ને, બધું ભગવાનની મરજી પ્રમાણે ચાલી રહ્યું છે. આપણે એમાં કોઈ બાધા આપણે વિધિ કરવાનું કઈ કારણ બનતું જ નથી. આપણે જસ્ટ ખાલી એની સાથે કહીએ ને કે ભાઈ ચેન્જ વિથ ધ ચેન્જ એન્ડ ફ્લો વિથ ધ ફ્લો, આપણે એ પ્રમાણે આપણે ચેન્જ કરવાનું છે આપણી જાતને, જો આપણે કરી શકીએ એમાં તો. અને જેમ ચાલતું હોય એ પ્રમાણે આપણે એમાં પણ વહેવાનું છે. આપણે એવી રીતે આપણે લેવાનું છે. હવે 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દ્રોણ, ભીમ, જયદ્રથ, કર્ણ. હવે અહીંયા એક ચીજ બહુ સરસ મજાની ઇમ્પોર્ટન્ટ આપણે જોઈ શકીએ છીએ કે જે હોઈ શકે કદાચ અર્જુને મિસ આઉટ કર્યું હોય, કારણ કે અર્જુન 3 જણના નામ લે છે, દ્રોણ, ભીષ્મ અને કર્ણ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જયદ્રથનું બી નામ એડ કરે છે. અને આપ સૌ જાણીએ છીએ કે જયદ્રથે બહુ મોટો અગત્યનો પાર્ટ ભજવ્યો હતો આપણે અભિમન્યુના વધમાં. અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જયદ્રથનું બી નામ લઈને વર્ણવે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ. આ બધા નાના નાના ડિફરન્સીસ છે. અને જે બધા આપણે એકબીજા શ્લોકની સાથે કનેક્ટ કરીએ ને, અને આપણે જ્યારે એમાં ઊંડા ઉતરીએ ને ત્યારે સમજવાની કોશિશ કરીએ ને, ત્યારે આપણને બહુ સરસ ઇન્ટરેસ્ટ બી પડે અને બહુ સરસ આપણને સમજણ શક્તિ બી કેળવાય. એટલા માટે આપણે જોઈએ છીએ કે જયદ્રથનું નામ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રમાણે જાણી જોઈને ઇન્વોલ્વ કરે છે અને એડ કરે છે, જે 3 નામ અર્જુન બોલે છે એની સાથે સાથે. અને પછી કહે છે કે તથા અન્ય યોદ્ધાઓ, એટલે કે બાકી બધા યોદ્ધાઓ બી પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. એટલે કે ઓલરેડી મરેલા ઉપર આમ જોઈએ તો એને બાણ ચઢાવવાના છે, ખાલી નિમિત્ત માત્ર બનવાનું છે, બસ એવી રીતે. એટલે કે માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. એટલે કે હંમેશા તારો વિજય જે છે એશ્યોર્ડ છે અને જે બધા યોદ્ધાઓ છે એ હણાઈ જશે, કારણ કે બધું ભગવાનના પ્લાન પ્રમાણે ચાલી રહ્યું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને સમજાવે છે અને સાંત્વના આપે છે. હવે અહીં પછી આપણે ચોથો વિભાગ શરૂ કરશું કે જેમાં આપણે જાણશું કે આપણે અર્જુન જે છે આ બધું જોઈ લીધા પછી, ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્તર સાંભળી લીધા પછી ભગવાન સોરી ફોર ધેટ. હવે અર્જુન કેવી ટાઈપની વિનંતી કરે છે, કેવી આજીજી કરે છે અને કેવી રીતે માફી માંગે છે અને કયા કારણસર માફી માંગે છે અને શું કામ માફી માંગે છે, એ બધું ચીજ આપણે હવે અહીંયા જોઈશું 35 થી 46મા શ્લોકમાં. અર્જુન શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણની પ્રમાણે. તો પછી 35, 36, 37, 38 આ 4 શ્લોક આપણે કવર કરીએ પહેલા, પછી આમાં જો કંઈ આપણને એવું ઇમ્પોર્ટન્ટ લાગશે તો આપણે એને ક્લિયર બી કરી લેશું. એટલે કે હવે આમાં પહેલા સંજય કહે છે 35મા શ્લોકમાં, સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું. એટલે કે આ રીતે બધું સાંભળ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ જે ઉત્તર આપ્યા પછી કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડટા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહેવા કહ્યું. એટલે કે હવે પેલા અર્જુન સંબોધે છે ધૃતરાષ્ટ્રને કે આ પ્રમાણે અર્જુન હવે ગદગદ કંઠે ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરે છે, એના ઘૂંટને આપણે ટેકે છે અને એને દંડવત પ્રણામ કરીને પછી જે શબ્દો વર્ણવે છે એ આપણે જોઈએ હવે અર્જુન શું કહે છે. તો 36મા શ્લોકમાં કહે છે અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરુદ્ધ થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરે છે, પરંતુ અસુર ગણ ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થઈ રહ્યું છે.
આ રીતે અર્જુન વર્ણવે છે કે જે દેવી દેવતાઓ મહર્ષિઓ જે છે એ બધા આપણે સાદર નમસ્કાર કરે છે, આપણા ગુણગાન ગાય છે, કલ્યાણ થાઓ એમ કરીને બોલે છે, અને જે અસુરો લોકો છે એ બધા ભયભીત થઈ ગયા છે અને બધા ચારેકોર નાશ ભાગ કરે છે. હવે આ ચીજને આપણે આપણા થોડા કપડા પ્રેક્ટિકલી આપણા દેશના પોલિટિકલ સિચ્યુએશન જે ચાલી રહી છે એની સાથે બી કનેક્ટ કરવાની કોશિશ કરીએ. આજે આપણે જોઈએ છીએ કે ભાઈ એક માણસ કેટલો સત્ય નિષ્ઠાથી લઈ પોતાના કોઈ સ્વાર્થ વગર કેટલા બધા સારા કામ કરી રહ્યા છે અને બધાની સામે એકદમ અડીખમ તરીકે ઉભો રહ્યો છે અને બધાની સામે ફાઇટ કરી રહ્યો છે. દેશના લોકોની સાથે બી ફાઇટ કરી રહ્યો છે અને બાકી બધા વિદેશ લોકોની બી સાથે પોતાનો સહયોગ મેળવવાની કોશિશ કરી રહ્યો છે. અને જે બાકી બધા જે આપણે ઓપોઝિશન પાર્ટીને બધા જે છે આપણે એ કેવા નાશ ભાગ કરીને છૂટે છે આપણે, અને કેવી રીતે એકત્રિત થાયને બધાનો મોટો શું છે કે ભાઈ ઈ માણસને હટાવવો, ઈ માણસને હરાવવો, ઈ માણસને આગળ વધવા ન દેવો. એટલે કે આવી રીતે બધું ચાલી રહ્યું છે. તો ડેફિનેટલી એ સિચ્યુએશન એ પ્રમાણે હતી. જે બધા અસુરો હતા અથવા જે નેગેટિવ માણસો ને બધા હતા એ બધા આ બધું જોઈને નાસભાગ કરે છે, અને જે સારા માણસો જે છે, સતોગુણી માણસો જે છે અથવા જે દિવ્ય આત્મા છે એ બધા ભગવાનને નમસ્કાર કરે છે. એ રીતે અર્જુન વર્ણવે છે. પછી 37મા શ્લોકમાં કહે છે, હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ સ્રષ્ટા છો, તો પછી તો તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ તથા ભૌતિક જગતથી પરે છો. એટલે કે અહીંયા અર્જુન પેલા મહિમા ગાય છે ભગવાન શ્રી કૃષ્ણનો કે આપ કેટલા મહાન છો અને બધી ચીજોના આદિ સ્ત્રોત છો, એ બધું આપના થકી જ છે. પછી 38મા શ્લોકમાં કહે છે, આપ આદિદેવ સનાતન પુરુષ, આ દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આ બધું આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આ ભૌતિક ગુણોથી પરમ આશ્રય છો. હે અનંતરૂપ, આપ આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપક છે. એટલે કે આ રીતે ફરીથી અર્જુન એની વ્યાપકતા ભગવાન શ્રી કૃષ્ણની વર્ણવે છે. મહાનતાની સાથે સાથે કેટલા મોટા, કેવી રીતે બધાના સ્ત્રોત છે, કેવી રીતે બધાના દ્રશ્ય જગતમાં આપણે પ્રવેશીએ છીએ, સનાતન છે, આદિદેવ છે, આ બધી ચીજ અર્જુન વર્ણવે છે. હવે જે પછીના શ્લોકમાં છે, આ મહાનતા વર્ણવ્યા પછી અર્જુનને લાગે છે કે મેં કંઈક એવી ભૂલ કરી છે કે જેના માટે મારે માફી માંગવી જોઈએ. હવે શું ભૂલ કરી છે એ પણ એ કહેશે, અને કેવી રીતે માફી માંગે છે અને નમસ્કાર કરે છે એ પણ આપણે જોઈએ. પછી હવે 39મા શ્લોકમાં લાસ્ટમાં કહે છે, આપ વાયુ છો તથા સર્વોપરી નિયંતા પણ છો, આપ અગ્નિ છો, જળ છો તથા ચંદ્ર પણ છો, આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો અને આપ પ્રપિતામહ છો. તેથી આપને હજાર વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. એટલે કે આવી રીતે નમસ્કાર કરીને હવે અર્જુન માફી માંગવા તરફ આગળ વધે છે. તો હવે આપણે જોઈએ કે 40મા શ્લોકમાં ફરીથી અર્જુન કહે છે, આપને સન્મુખથી, પાછળથી અને ચારે બાજુથી નમસ્કાર હો. હે અનંત વીર્ય, આપ જ અપાર પરાક્રમના સ્વામી છો, આપ સર્વવ્યાપક છો અને તેથી આપ જ સર્વસ્વ છો. આપણે જેમ ક્યાંય મંદિરમાં કે ગયા હોઈએ ત્યારે આપણે કેવી સરસ મજાની આપણે પ્રદક્ષિણા કરીએ, એવી રીતે અર્જુન અહીંયા ચારે બાજુથી ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરે છે, દંડવત પ્રણામ કરે છે અને પછી કહે છે. હવે અહીંયા અર્જુન કહે છે 41 અને 42 શ્લોકમાં જે પોતાની માફી માગે છે અને સુકામે માગે છે એ પણ વર્ણવે છે. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને, હે કૃષ્ણ, એટલે કે અહીંયા સૌ પ્રથમ બધી ભગવાન શ્રી કૃષ્ણની મહાનતાને બધું વર્ણવે છે, કેવી રીતે બધાના સ્ત્રોત છે, સનાતન છે, આદિ છે, કેવી રીતે દ્રશ્ય જગતમાં પ્રવેશ્યા છે, બધી ચીજ વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાયા પછી અહીંયા શું કહે છે કે મેં આપને અત્યાર સુધી મારા મિત્ર તરીકે ગણ્યા હતા. આ બધી ચીજ આપની દિવ્ય લીલા હું જાણતો નહોતો, જે આપણે અત્યારે મારી સામે આપને મને દેખાડી. એટલા માટે અત્યાર સુધી હું જસ્ટ ખાલી આપને આપણા મિત્ર અથવા સખા તરીકે લેતો હતો. એટલા માટે પહેલા કહે છે, આપને મારા મિત્ર તરીકે મેં માનીને, હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, એટલે કે જેવા અવિચારી સંબંધોથી બોલાવ્યા છે. એટલે કે ડેફિનેટલી અર્જુનને મિત્ર તરીકે હવે અહીંયા આપણે જોઈએ કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે તું મારો સખા છો, તું મારો પ્રિય મિત્ર છો, તારા હિતેચ્છુ માટે હું તને આ જ્ઞાન આપીશ, એવી રીતે બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ એને સરસ મજાનો મિત્ર તરીકે આલાયકો છે. અને અર્જુન પણ એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને મિત્ર અને સખા તરીકે લેતો હતો. એટલા માટે અર્જુન એ પ્રમાણે વર્ણવે છે. હવે આપણે જોઈએ એક સિચ્યુએશન, એક દાખલો પ્રમાણે સમજી લઈએ. જ્યારે માની લો કોઈ બે મિત્ર હોય
ગાઢ મિત્રો હોય અથવા લંગોટિયા મિત્રો હોય અને આવી રીતે ઘણા વખતો પછી મળ્યા હોય અને જ્યારે પછી બીજા મિત્રને ખબર પડે કે મારો આ જે બીજો મિત્ર જે સામે છે એ આટલો મોટો મહાન થઈ ગયો છે, આટલી મોટી એની ઊંચી પદવી છે, આટલું બધું એને બધું પોતાનું ઐશ્વર્ય છે, આટલો મોટો એનો વૈભવ છે, આટલી બધી એની સિદ્ધિઓ એને પ્રાપ્ત કરેલી છે, ત્યારે એને શું હોય કે ભાઈ આને તો મેં આટલો નાનો મિત્ર સમજ્યો તો આ તો આવી રીતે આમ હોય. એટલે આપણે એક એક્ઝામ્પલ લઈએ, માની લ્યો જે મોટો મિત્ર છે એનું નામ રાજેશ છે અને અહીંયા બીજો એક મિત્ર છે. આ બધું જાણ્યા પછી ઘણા વખત પછી મળ્યા હોય ત્યારે એને શું કીધું હોય મિત્ર તરીકે, એ રાજ્યા, એ રાજુ, એ રાજલા, એ રીતે અથવા તો કઈ બી હુલામણા રૂપે ઓન ધ સ્પોટ એવું કંઈક નવું નામ ક્રિએટ બી કરી લે. કંઈક એવો પ્રસંગ કે કંઈક બને તરત ને તરત નવું નામ ક્રિએટ કરીને એને બોલાવે. એવી રીતે બે મિત્રો વચ્ચે વાતચીત ને સંવાદો ને બધું ચાલતું હોય. તો એટલા માટે અર્જુન કહે છે કે મેં આપને મિત્ર તરીકે, અને એ બધા જે સંવાદો હોય એટલે જે બધા અલગ અલગ નામથી આપણે બોલાવતા હોય એમાં કંઈક આપણે વિચારીએ નહીં, બસ આમ કેઝ્યુઅલી કહી દઈએ રાજ્યા, રાજલું, રાજલું, જે કઈ આપણે કેવું હોય એ પ્રમાણે. એટલે કે અહીંયા અર્જુન કહે છે જેવી અવિચારી સંબોધન, એટલે કે કઈ વિચારી કે કઈ લોજિકલ એવું કઈ ન હોય પાછળ, કે આવી રીતે અવિચારી સંબોધનથી મેં બોલાવ્યા હતા. ક્યાં સંબોધનથી? તો કે હે કૃષ્ણ, હે યાદવ, હે સખા. આ બધા શું કેઝ્યુઅલ નામ છે. જેમ કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળિયા કુટુંબના હતા એટલે કે યાદવ હતા, એટલે કે યાદવ ગોકુળના બધા પ્રમાણે હતા. અને સખા એટલે કે જેમ આપણે મિત્ર ક્યારે અરે યાર, અરે મિત્ર, અરે ફ્રેન્ડ, એવી રીતે ન બોલીએ કે હે બડી એવું કઈ બી બોલીએ ને આપણે એવી રીતે, એ રીતે બધા અર્જુને બોલાવેલા હતા. એટલે એમાં કઈ વિચારવાનું કે કાંઈ ન હોય, કારણ કે બંને ગાઢ મિત્રો હતા એવી રીતે. પછી હવે કે છે કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો, એટલે કે રીઝન બી અહીંયા સ્પેસિફાય કરે છે. અને જે પેલાને વર્ણવેલું છે કે આપની બધી દિવ્ય લીલાથી હું અજાણ હતો, એટલે કે મેં આપને આવી રીતે બધા સંબોધનથી બોલાવ્યા હતા અને એ પણ એક મિત્ર તરીકે બોલાવ્યા હતા અને વિચાર્યા વગર બોલાવ્યા હતા. પછી હવે કે છે મેં મૂર્ખામીથી કે પ્રેમવશ થઈને જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. એટલે કે આવી રીતે હવે અર્જુન કહે છે કે ડેફિનેટલી મારી મૂર્ખામી હતી અને પ્રેમવશ થઈને અથવા લાગણી ભાવ થઈને એક બે ફ્રેન્ડ વચ્ચે કેવો સરસ મજાનો પ્રેમ ભાવ હોય એવી રીતે મેં કાંઈ એવી રીતે આપણે જે સંબોધ્યા હતા એના માટે હું ક્ષમા માંગુ છું. અને પછી હવે કેવી કેવી સિચ્યુએશનમાં અને કેવા કેવા સંજોગોમાં કીધું હતું એ પણ વર્ણવે છે. મેં ઘણી વાર આપણે વિનોદમાં એટલે કે મજાક મસ્તીમાં કીધું હોય, સાથે સૂતી વખતે કીધું હોય, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા જમતી વેળા, કોઈ વાર એકલા હોઈએ અથવા બધા મિત્રોની વચ્ચે હોય, આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. એટલે કે આ ડેફિનેટલી ઘણી વાર આપણે જયારે મળીએ આપણે ફ્રેન્ડને બધાની વચ્ચે હોય, ખાતી બેસતે ઉઠતા બેસતા ગમે ત્યારે કાંઈ બી આવી રીતે આપણે બોલાવીએ આપણા ફ્રેન્ડને. એવી રીતે અર્જુન દરેકે દરેક સિચ્યુએશન, પરિસ્થિતિ અને સંજોગોમાં જે કાંઈ પણ પોતે અવિચારીને ભગવાન શ્રી કૃષ્ણને કાંઈ એવું સંબોધવું હોય તો એના પ્રમાણે એ અહીંયા માફી માંગે છે અને ક્ષમા યાચના કરે છે. હવે પછી જોઈએ આપણે કે ભગવાન અર્જુન કહે છે હજી આ 43મા શ્લોકમાં, આપ આ સંપૂર્ણ જગતના સ્થાવર તથા જંગમ સર્વના પિતા છો. આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુવર્ય છો. આપનો કોઈ સમોવડીયો નથી, ન તો કોઈ આપની સાથે સમૃદ્ધ થઈ શકે છે, એટલે કોઈ આપની સાથે ઇક્વાલિટી બી ન કરવી શકે. આપની ઓળંગવાની તો વાત જ અલગ છે, પણ આપને બરોબરી બી કોઈ ન કરી શકે. તેથી હે અપરિમેય શક્તિશાળી પ્રભુ, ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? એટલે કે ફરીથી આ બધું કહીને અર્જુન પાછું પોતાની આપણે ભગવાન શ્રી કૃષ્ણની સુપ્રીમેસી અથવા જે કેટલી પાવરફુલ છે, કેટલા શક્તિશાળી છે એને ફરીથી આખું વર્ણવે છે. પછી કે છે 44મા શ્લોકમાં, આપ જીવ માત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું અને આપની કૃપાની યાચના કરું છું. જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે, એક મિત્ર પોતાના મિત્રનું તોછડું વર્તન સહન કરી લે છે, અથવા પતિ પોતાના પત્નીનો અપરાધ સહન કરી લે છે, તેમ આપ કૃપા કરીને આપના પ્રતિ થયેલા અપરાધોને સહ્ય કરો. હવે આમાં એવું નથી કે ખાલી પત્ની જ અપરાધ કરે ને પતિ એને માફ કરે. આપણે બીજી રીતે બી આપણે એને લેવાનું છે, જે આજની તારીખમાં કદાચ વધારે એપ્લિકેબલ થતું હોય કદાચ. જે કે ભાઈ પતિ એવી કોઈ અપરાધ કર્યો હોય તો પત્ની બી માફ કરી દે એવી રીતે. અને મિત્રતા અથવા તો જેમ પિતા પુત્ર અને સંતાન વચ્ચે તો ડેફિનેટલી થતું જ હોય. તો આ રીતે ફરીથી અર્જુન કન્ક્લુડ કરે છે આ સ્ટેટમેન્ટ દ્વારા, આ શ્લોક દ્વારા, કે ભાઈ આવી રીતે હું આપની સામે ક્ષમા યાચનાની આજીજી કરું છું, પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું અને દાખલા આપીને કહે છે કે તમે મારા પિતામાં જેવી તરીકે છો, મને એક સંતાન તરીકે, એક મિત્ર તરીકે અને એક એવી પતિ પત્નીનો જેવો રિલેશન હોય એવી રીતે બધી રીતે તમે મને માફ કરો. એટલે કે સંપૂર્ણ રીતે આપની માફી ચાહું છું અને મને માફી કરો.
હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આવે કે છે આ બધું અર્જુને સરસ રીતે વર્ણવ્યું રીતે. હવે આમાં એક છે ને એક સરસ મજાની ટેકનિક છે, આપણે જોઈએ. અર્જુને કેટલું સરસ રીતે વર્ણવ્યું માફી માંગવાની, એટલે કે આમાં છે ને કે આપણને માફી માંગવાની પણ એક સ્ટાઇલ આપણને દેખાય છે. પેલા અર્જુન આખી ભગવાન શ્રી કૃષ્ણની મહાનતા અને બધું ડિસ્ક્રાઇબ વર્ણવે છે, એની શક્તિશાળી છે, કેટલા બધા પોતાના બધા એના સ્ત્રોત છે, બધું એક ગુણગાન ગાય છે, બધું વર્ણવે છે. એટલે કે એક લેયર કરે છે. પછી વચ્ચેના લેયરમાં શું કે છે કે હવે હું આપને માફી માંગુ છું. અને માફી માંગુ છું કેવી રીતે કે ભાઈ આ બધી પરિસ્થિતિમાં મેં ભૂલ કરી હતી, અવિચારી હતી, બધું વર્ણવીને વચ્ચેમાં લેયરમાં કે છે. અને એના ઉપર પછી પાછું એક લેયર ક્યું મૂકે છે, ફરીથી પાછું કે છે આપ મહાન છો, આપ શક્તિશાળી છો, આવી રીતે છો. અને પછી એક જાતનું કહે ને કે આપણે આમ ઓલરેડી પોતે માફી મળી ગઈ છે એવી રીતે કે છે કે ભાઈ આપ આવી રીતે મને માફ કરો. એટલે કે આપણે જ્યારે શું છે ઘણીવાર લોકોની સાથે છે ને આપણે ક્ષમા યાચના કરીએ છીએ અને માફી માંગીએ છીએ, પણ એ શું છે આપણે દિલથી નથી માંગતા. આપણે શું જસ્ટ ખાલી, અને આજકાલ તો બહુ કેઝ્યુઅલ વર્ડ થઈ ગયો છે સોરી અને થેન્ક યુ. અને ઘણીવાર તો એવા આપણે ફિલ્મોમાં બી જોઈએ છે કે ભાઈ ફ્રેન્ડશિપમાં સોરી અને થેન્ક યુ ન હોય તો હવે ભાઈ ક્યાં પિક્ચરનો ડાયલોગ હતો, કોઈ મને કહેશે ક્યાં એમાં કે ફ્રેન્ડશિપમાં સોરી અને થેન્ક યુ ન હોય? અરે ભાઈ શું કામે ન હોય? અહીંયા બંને મિત્ર જ હતા અને બંને મિત્ર વચ્ચે સરસ મજાની સોરી અને થેન્ક યુ બંને કહે છે, તો પછી શું કામ એમાં ન હોય? બધા રિલેશનમાં સોરી અને થેન્ક યુ હોય જ, અને સોરી પણ વધારે અગત્યનું ઇમ્પોર્ટન્ટ છે થેન્ક યુ કરતા. તો આપણે જ્યારે કોઈની માફી બી માંગવી હોય ને તો દિલથી માફી માંગવાની. અને આવી રીતે જેમ અત્યારે અર્જુન માફી માંગે છે ને એવી રીતે જો માફી માંગીએ ને તો ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ સાચા દિલથી આપણે કોઈની માફી માંગીએ. ખાલી નહીં તો ઉપલકથી કેવું હોય સોરી સોરી યાર સોરી. અને અત્યારે અર્જુન એવી રીતે બી કહી શકતો હતો કે ભાઈ ઠીક છે ભગવાન, મેં આપને કઈ બી એમ કીધું હતું, હું એની માફી ચાહું છું અને આપ મને માફ કરી દો. અરે વોટ ઇઝ ધીસ? આ કોઈ માફી માંગવાની પ્રક્રિયા નથી, આ કોઈ માફી માંગવાની કોઈ રીત નથી. તમે જો સાચી રીતે કોઈની પાસે માફી ચાહતા હો તો તમારે એના કૃતજ્ઞ થઈને પેલા તમે એને નમસ્કાર કરો, તમે એના પગે પડો, તમે ક્ષમા યાચના માટે વિનંતી કરો, તમે એના ગુણગાન ને બધું ગાઓ. પછી કઈ પરિસ્થિતિ, કઈ સિચ્યુએશનમાં તમે એની સાથે ભૂલ કરી છે એ પણ વર્ણવો, જેથી કરીને સામેવાળાની ખબર પડે કે ના ભાઈ આવા ટાઈમે આ સિચ્યુએશનમાં એણે મારી સાથે આવો કોઈ વર્તાવ કર્યો હતો અથવા એવા કોઈ શબ્દ મને કીધા હતા જે એને પણ યાદ છે અત્યારે, અને એના માટે માફી માંગી રહ્યો છે. કદાચ હોઈ શકે સામેવાળો માણસ બહુ મોટો છે, બધી ચીજ ભૂલી બી ગયો હોય, એને માફ બી કરી દીધું હોય, કેઝ્યુઅલી બી લીધું હોય. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એવી જ રીતે હતું, બધું એને કેઝ્યુઅલી જ લીધું હતું. અર્જુને જે કઈ પણ સખા મિત્ર યાદવ કીધું એને બધું કઈ યાદ બી ન હોય, માની લે પ્રમાણે આપણે કહીએ, અને એને કઈ સિરિયસલી લીધું બી ન હોય. પણ આપણે જયારે માફી માંગતા હોઈએ ત્યારે આપણે બધું વર્ણવવું જોઈએ, અને વર્ણવીને આપણે સામેવાળા માણસને કહેવું જોઈએ કે આવી સ્થિતિમાં મેં આપની આ રીઝનના કારણે મેં આપની સાથે આવી રીતે વર્ણન કર્યું હતું, વર્તન કર્યું હતું અથવા અપશબ્દો કીધા હતા, તો એના માટે હું અત્યારે આપના દિલથી માફી ચાહું છું કે જેથી કરીને મને તમે માફી માંગો. તો આવી રીતે જયારે આપણે માફી માંગીએ ત્યારે આપણે સાચી માફી માંગી કહેવાય. નહીં તો કોઈ માફીનો કોઈ મતલબ રહેતો નથી. આપણે માગીએ ના માગીએ બધું બરાબર જ છે. અને આજ પછી આપણે હવે એવું જાણતા આપણે ઓછું બોલશું કે ફ્રેન્ડશિપમાં સોરી અને થેન્ક યુ ન હોય. કારણ કે ફ્રેન્ડશિપમાં બી સોરી અને થેન્ક યુ હોય. આપણે એ જરૂરી છે. આપણી સામે ભગવદ્ ગીતા જ છે. આપણે તો આ પણ એક સરસ મજાની આપણે લર્નિંગ આપણને બહુ મળે છે આપણને કે માફી કેવી રીતે માંગવી, અને દરેક રિલેશનમાં સોરી અને થેન્ક યુ હોય જ છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 45મા શ્લોકમાં કહે છે, પહેલા ક્યારેય ન જોયું હોય તેવું આપણું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંતા આપ મારા પર કૃપા કરો અને હે દેવેશ, હે જગન્નાથ નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. એટલે કે આ બધું કહીને અર્જુન ભગવાનને વિનંતી કરે છે કે આ બધું આપના વિશ્વરૂપ દર્શન જોઈને હું પુલકિત થયેલો છું. પેલા એનો બેલેન્સ ખોઈ બેઠો તો પોતે ફરીથી પાછું કહે છે કે હું વ્યથિત થઈ રહ્યો છું, દુઃખી થઈ રહ્યો છું. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પછી એને સાંત્વના આપે છે, એને ઠંડો પાડે છે, ત્યારે પછી હવે પોતે કહે છે કે હવે હું પુલકિત થઈ રહ્યો છું અને આનંદિત અથવા હર્ષિત અનુભવી રહ્યો છું. અને વિનંતી કરું છું કે આપનું આ જે વિશ્વરૂપ છે એને આપ સમાપ્ત કરો અને ફરીથી આપના પુરુષોત્તમ સ્વરૂપમાં મને પુનઃ પ્રસ્તુત કરો. પછી આવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે 46મા શ્લોકમાં, હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હજી અર્જુન કહે છે, હું આપના મુકુટધારી ચતુર્ભુજ દર્શન કરવા ચાહું છું, જેમાં આપ આપના 4 હાથમાં શંખ, ચક્ર, પદ્મ, ગદા ધારણ કરેલ હોય છે. એ જ રૂપને જે જોવાની ઈચ્છા ધરાવું છું.
એટલે કે અહીંયા સાથે સાથે હવે અર્જુન વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને કે આપનું આ જે વિશ્વરૂપ દર્શન છે એને આપણે સમાપ્ત કરો અને હું આપના ચતુર્ભુજ રૂપના દર્શન કરવા માંગુ છું, જેમાં આપના 4 હાથમાં શંખ ચક્ર પદ્મ ગદા છે અને એવી ઈચ્છા ધરાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા 47મા શ્લોકમાં, મેં પ્રસન્ન થઈને મારી અંતરંગ શક્તિથી દ્વારા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની જે 3 શક્તિ છે એમાંની આ અંતરંગ શક્તિ દ્વારા એટલે કે ઇન્ટરનલ પોટેન્સી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન અર્જુનને દેખાડે છે. અંતરંગ શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં મારા આ પરમ વિશ્વરૂપના દર્શન કરાવ્યા છે. એટલે કે કેવી સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે અહીંયા. એક તો પેલા કે છે કે ભાઈ આ ભૌતિક જગતમાં એટલે કે ભૌતિક જગતમાં આ જે મટીરિયલ વર્લ્ડ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા, એ પણ થઈ ગયું નક્કી. અને ભગવાન શ્રી કૃષ્ણ વિશ્વરૂપ આ ભૌતિક દુનિયામાં જ દેખાડેલું છે, ભૌતિક જગતમાં દેખાડેલું છે, એ પણ એક નિશ્ચિત થઈ ગયું. હવે કેવી રીતે દેખાડેલું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે મારી અંતરંગ શક્તિ દ્વારા એટલે કે ઇન્ટરનલ પોટેન્સી દ્વારા. 3 શક્તિ આપણે જાણીએ છીએ, અંતરંગ શક્તિ, બાહ્ય શક્તિ અને મધ્યસ્થ શક્તિ. એટલે કે ઇન્ટરનલ પોટેન્સી, એક્સટર્નલ પોટેન્સી અને માર્જિનલ પોટેન્સી. એવી રીતે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આ વિશ્વરૂપ દેખાડ્યું એ પણ અહીંયા સરસ રીતે વર્ણવી આપણને સંક્ષિપ્તમાં જણાવે છે. એટલે કે હવે કોઈ આમાં છે ને કોઈ કિંતુ પરંતુ ઇફ એન્ડ બટ જેવું કઈ છે જ નહીં આપણે કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ બધું દેખાડ્યું એમાં દર્શન કરાવ્યા છે. આની પૂર્વે અન્ય કોઈએ આનંદ અને તથા દેદીપ્યમાન તેજોમય આદ્ય રૂપને ક્યારેય કોઈએ જોયું નથી. સાથે સાથે હવે એ બી કહી દે છે કે આની પહેલા કોઈએ આ રૂપને જોયું નથી અને એ અનંત છે અને દૈદિત્યમાન છે, જેની સરખામણી સંજય પણ આપે છે કે હજારો સૂર્યો એક સાથે ઉગા હોય તો જેટલું તેજ કદાચ પ્રગટે એ કદાચ આ તેજની સાથે સરખામણીમાં આપણે મૂકી શકીએ. એટલું બધું દૈદિત્યમાન અને તેજોમય અને ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન હતું. હવે 48મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે, હે કુરુશ્રેષ્ઠ, આની પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી. કારણ કે હવે એનું કારણ બી બતાવે છે કે શું કામે જોયું નથી. હું ન તો વેદા ધ્યાન દ્વારા એટલે કે ગમે તેટલા વેદો ધ્યાન કરી લ્યો, ગમે તેટલા જ્ઞાન મેળવી લ્યો, ગમે તેટલું આપણે વેદો, ઉપનિષદ, વેદાંત સૂત્ર બધા આપણે વાંચી લ્યો અને પંડિત થઈ જઈએ તો પણ આપણને આ વિશ્વરૂપના દર્શન નહીં થઈ શકે. યજ્ઞ દ્વારા ગમે તેટલા આપણે આ બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. ન તો યજ્ઞ દ્વારા એટલે કે કોઈ પણ ગમે તેટલા એવા યજ્ઞ કરી લઈએ, કઠોર યજ્ઞ કરી લઈએ તો પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપના દર્શન થઈ શકે નહીં. દાન દ્વારા બી નહીં. એટલે કે ઘણા લોકો એવી રીતે દાન પુણ્ય કરતા હોય પણ એવું નથી કે આપણને દાન કરવાથી વિશ્વરૂપના દર્શન થાય. ઘણા લોકો એવા પુણ્યશાળી આત્મા હોય કે જે ખાલી પુણ્ય કમાવા માટે બધા કામ કર્મ કરતા હોય. જેમાં આપણે અંડિક રાજાની એક સ્ટોરી લીધી હતી 3જા અધ્યાયમાં, એ રીતે લેવલ 1માં કે ખાલી પુણ્ય કમાવા માટે બધા ગાયોનું દાન નહીં કરતા હતા આપણે. કે કઠિન તપસ્યાઓ અથવા તો જે લોકો માની લો અષ્ટાંગ યોગમાં માનતા હોય અને આવી રીતે તપસ્યા કરીને ભગવાનની પ્રાપ્તિ કરવા માંગતા હોય. કારણ કે એવા કોઈ આપણી સામે દાખલા નથી. બધા ભગવાન એના દર્શન આપ્યા છે, કઠોર તપસ્યાને કરી, જેમ કે પ્રહલાદ મહારાજને આપ્યા, ધ્રુવ મહારાજને આપ્યા, બધાને એવા લોકોને દર્શન આપ્યા છે. પણ આવા વિશ્વરૂપના દર્શન ભગવાન શ્રી કૃષ્ણે ગમે તેવી કઠોર તપસ્યા અથવા સાધના કરી હોય, ગમે એટલો અષ્ટાંગ યોગ ફોલો કર્યો હોય તો આ રીતે વિશ્વરૂપના દર્શન ભગવાન શ્રી કૃષ્ણ કોઈને આપણને આપ્યા નથી. એવો દાખલો આપણી સામે છે નહીં. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે બી કહે છે તપસ્યાના દ્વારા આ રૂપમાં આ સંસારમાં એટલે કે ભૌતિક જગતમાં જોઈ શકાય નહીં આપણે. તો પછી ક્યાં અને કેવી રીતે જોઈ શકાય એનું બી સોલ્યુશન ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. પછી હવે 49મા શ્લોકમાં કહે છે, તને તારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત તથા મોહિત થઈ ગયા છો. હવે આને સમાપ્ત કરું છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે એનું વિશ્વરૂપ દર્શન જે છે એ મિનિમાઇઝ કરે છે અથવા એને એન્ડ કરે છે. આપણે, હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે મારું આપનું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. એટલે કે ઈચ્છિત રૂપ એટલે કયું તો કે અર્જુનની ઈચ્છા હતી તો કે ભાઈ આપનું ચતુર્ભુજ રૂપ મને પેલા દેખાડો. અને ચતુર્ભુજ રૂપમાંથી ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ દ્વિભુજા અથવા શરીરધારી રૂપમાં આવે છે. તો એ પણ આપણે જોઈએ. આ પ્રમાણે પછી હવે સંજય બી વર્ણવે છે 50મા શ્લોકમાં. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી એટલે કે જે પ્રમાણે અર્જુને પેલા વિનંતી કરી અને એ વિનંતીને માન આપીને પેલા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યું કે જે તું અત્યારે જોઈ રહ્યો છો વિશ્વરૂપના દર્શન એ કોઈએ જોયું નથી, પ્રથમ વાર હું દેખાડું છું. અને એ કોઈ વેદ ધ્યાન કે ગમે તેટલી કઠોર તપસ્યા કરે તો પણ કોઈ જોતું નથી. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે કે હવે હું એને સમાપ્ત કરું છું અને જે તારી ઈચ્છા છે અથવા તો ચતુર્ભુજ જોવાની રૂપમાં
ઈચ્છા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જોવાની એ હું તારી સામે પ્રગટ કરું છું. એટલે કે આ બધી ચીજ હવે સંજય બી સમરાઈઝ કરે છે ધૃતરાષ્ટ્રને કે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી, એટલા માટે કહે છે કે આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય આપ્યું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ચતુર્ભુજ રૂપ અને દ્વિભુજ રૂપ બંને સરસ મજાનું કમ્બાઈન કરેલું એક ફોટો છે અર્જુનની સામે. અહીંયા આપણે શંખ ચક્ર પદ્મગદા બી આપણા ભગવાન શ્રી કૃષ્ણ હાથમાં જોઈ શકીએ છીએ ને પાછળમાં આપણે બેકગ્રાઉન્ડ તરીકે દ્વિભુજા રૂપ બી આપણે જોઈ શકીએ છીએ. આપણે અહીંયા જેમ કે આપણે આ રીતે હવે નોર્મલી કહેવાય છે કે આ બધી જે પેઇન્ટિંગ ને બધું જે છે ને આપણે ઇસ્કોનના ભક્ત લોકોએ બનાવેલી છે અને એ ભક્તો જ આ બધી સ્લાઇડ્સમાં એમાં યુઝ કરવામાં આવેલી છે કે જેથી કરીને મોસ્ટલી બધા સ્લાઇડ્સમાં જોજો અહીંયા ઇસ્કોનનો લોગો બી છે. આપણે ઇસ્કોનનો અહીંયા વેબસાઇટ બી બધી મેન્શન કરેલું હોય છે. કોઈક જગ્યા હોઈ શકે કે પિક્ચરથી અથવા આ વર્ણનથી કંઈક ઇસ્કો લોગો કે કોઈ કવર થઈ ગયો હોય, પણ મોસ્ટલી ખાતરી કરવામાં આવેલી છે અથવા કાળજી લેવામાં આવેલી છે કે આ બધી ચીજ ડિસ્પ્લે થાય અને આ બધી ચીજ જે આપણે તસવીરો ને બધું જે છે ચિત્રો જે બધા છે એ બધા ઇસ્કોનના ભક્તોએ આપણે બનાવેલા જ આપણે આમાં યુઝ કરીએ છીએ. આપણે લગભગ 90% પિક્ચરો બધા ઈ જ છે. કદાચ 2-4 પિક્ચરો હોઈ શકે આપણને બીજી જગ્યાએથી મળી જાય. તો આ રીતે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે. પછી હવે આપણે જોઈએ 51મા શ્લોકમાં કે જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એટલે કે હજી સંજય વર્ણવે છે જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપને જોઈને હું હવે સ્થિર ચિત્ત થયો છું અને મેં મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી છે. એટલે કે આ બધા અર્જુનના વર્ડ છે પણ એ એઝ ઇટ ઇઝ સંજય ધૃતરાષ્ટ્રને સંભળાવે છે જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણનું ચતુર્ભુજ રૂપ અને ચતુર્ભુજ રૂપ પછી દ્વિભુજી રૂપ એટલે કે શરીરધારી રૂપ જોઈ શકે છે. એટલે કે હવે અહીંયા અર્જુન કહે છે કે હવે હું મારી પ્રાકૃત અવસ્થા જે પોતે ઇમ્બેલેન્સ થઈ ગયો હતો, પોતાનું બેલેન્સ જાળવી નહોતો શકતો, સંતુલન જાળવી નહોતો શકતો, એ ફરીથી કહે છે કે હવે મારે પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે અને હવે આપનું આ રૂપ જોઈને હું ઘણો ખુશ પામું છું અથવા હર્ષિત થયેલું છું અને મારું ચિત્ત સ્ટેબલ તરીકે સ્થિર ચિત્ત થયેલું છું. હવે આને રીતે બી આપણે છે ને એક દાખલો લઈ લઈએ કે માની લો ઘણી વાર શું હોય કે ભાઈ પપ્પા આપણે નાના હોઈએ ને એનો એ ટાઈપનો દાખલો લઈએ આપણે કે માની લો આપણે નાના છીએ આપણે અને પપ્પા ઘણી વાર શું ઓફિસેથી આવે અને થોડા ગુસ્સામાં આવે, કંઈક ને કંઈક બન્યું હોય ઓફિસમાં, કારણ કે આપણે જોડીએ છીએ કે ભાઈ એકબીજાનો ગુસ્સો એકબીજાના ઉપર બધું ઠળવાતો જોઈએ, બધું ચાલતું જોઈએ બધું પ્રમાણે. એટલે કે ઓફિસમાં કંઈક એવું બન્યું છે અને કંઈક એવી રીતે ઘરમાં પપ્પા થોડા ગુસ્સે થઈને આવ્યા છે અને ઘરમાં આવ્યા પછી બી તરત ને તરત વાઈફે કીધું, મેં તમને આ ચીજ લાવવાની કીધી હતી ને, તમે કેમ ન લાવ્યા? એટલે કે હવે એમાં થોડુંક ઓર ઘી હમાણું એટલે કે ઓર ગુસ્સો થાય આપણે. હવે એમાં ત્યાં પછી બાળકે કંઈક શું કર્યું હોય કે પપ્પાની કોઈ ચીજ વસ્તુ આડી અવડી મૂકી દીધી હોય કે ઘડિયાળ કે પર્સ કે આમ અને એ પપ્પાને મળતી ન હોય એટલે કે પપ્પા એકદમ ક્રોધિત થાય. હવે ક્રોધિત થઈને પછી જેમ તેમ બોલવા માંડે કે કોઈ નાટફેટમાં આવી જાય તો એક બે લાગી બી જાય અને બધું થતું હોય એવી રીતે. એટલે કે બધા જ્યારે શું છે બધા પછી ભય પામે, બધા ડરી જાય ઘરમાં કે હવે આપણે પપ્પાને હમણાં બોલાવવા નથી, હવે એને બોલાવવા જેવા હમણાં છે નહીં, એટલે કે થોડાક એને શાંત પડવા દો. એટલે કે પછી પપ્પા છોકરાઓને બધા લોકો કે હમણાં તો પપ્પાને નહીં બોલાવતી, એમાં જો નાની બેન ને હોય પપ્પા પાસે નહીં જતી, હમણાં પપ્પાને બોલાવતી નહીં, હમણાં પપ્પા ગુસ્સામાં છે એવી રીતે કહીએ આપણે. એટલે કે બધા ચૂપચાપ શાંત બેસી જાય. પછી જયારે થોડુંક ફ્રેશ થાય અને બધું થોડુંક સરસ મજાની વાઈફ માનીને ચા બા બનાવીને પીવડાવે અને પછી થોડાક મૂડમાં આવે ત્યારે પછી જરાક આવી રીતે થાય ત્યારે આપણને છોકરાને બધાને શું લાગે, હા હવે બરાબર પપ્પા થોડા મૂડમાં આવી ગયા છે. એટલે કે આ રીતે અર્જુન કહે છે કે હવે મારા મિત્ર સામે આવી ગયા, હવે મને સરસ મજાનું ખુશી થાય છે, સુખ થાય છે અને સરસ મજાનું મારું બેલેન્સ આવી ગયું છે. એટલે કે એવી રીતે બી બાળકો બી કે ચાલો હા હવે પપ્પા મૂડમાં છે, હવે આપણે એની પાસે જઈએ ને વાતચીત બધું કરીએ અને આવી રીતે. તો આ રીતે બધા દાખલાની બધા આપવાનો મતલબ શું કે જેથી કરીને આપણે કનેક્ટ કરી શકીએ, કારણ કે આપણે શું છે એવા ભાવથી આપણે ભગવદ્ ગીતાને વાંચવાની છે. એવા ભાવ જ્યારે લાવશું ને ત્યારે આપણને બહુ સરસ મજાનો એમાં રસ કેળવાશે અને જ્યારે એવો રસ કેળવાશે ને ત્યારે આપણને સમજણ શક્તિ બી ઓર ખુલશે કે કારણ કે એકબીજાનો સંવાદ રૂપે છે અને સંવાદ રૂપેમાં જ્યારે આવા ભાવ ન લાવીએ ને ત્યારે સુધીમાં આપણને છે ને આપણે ખાલી એક આધ્યાત્મિક પુસ્તક તરીકે વાંચીએ ને તો એવા ભાવ ઉમેરવા થોડા ડિફિકલ્ટ બની જાય આપણે.
નો ડાઉટ આપણે એમાંથી આધ્યાત્મિક જ્ઞાન જ મેળવવાનું છે, પણ એ આવા ભાવ કેળવી, રસ કેળવીને આપણે કેળવવાનું છે. તો આપણા માટે બહુ સહજ થઈ જાય અને બહુ ઈઝી થઈ જાય. અને એવી રીતે જ્યારે આપણે વાંચીએ અને એવી સહજ શક્તિ અથવા એવી બુદ્ધિથી આપણે વાંચ્યું હોય તો આપણને શું છે, એનું આચરણ બી બહુ સહેલું થઈ જાય. અને ભગવદ્ ગીતાને આચરણ કરવી જ છે ને બહુ વધારે મહત્વનું છે આપણે. તો અહીં આપણે એટલા માટે આવા સરસ મજાના એક બે થોડા આપણે દાખલા આપીને સમજાવવાની કોશિશ કરું છું, કે જેથી કરીને આપણને એ પ્રમાણે રસ કેળવાય એમાં. ઓકે, નો પ્રોબ્લેમ. ઓકે, તો હવે જોઈએ ભગવાન શ્રી પૂર્ણ પુરુષોત્તમ હજી કહે છે 52મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છું તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. એટલે કે હવે અહીંયા અર્જુન કયા રૂપમાં જોઈ રહ્યો છે ભગવાન શ્રી કૃષ્ણને? તો કે એના દ્વિભુજા રૂપમાં, એટલે કે શરીરધારી રૂપમાં. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવો પણ આવા ટાઈપના દર્શન માટે ઘણા તત્પર હોય છે અને હંમેશા એનો અવસર ગોતતા હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી 53મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદા ધ્યાનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા કરવાથી પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. એટલે કે જેમ પેલા વિશ્વરૂપ દર્શન માટે કીધું, હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના મૂળ રૂપ માટે બી કહે છે કે હજી સુધી અર્જુન પાસે દિવ્ય ચક્ષુ છે અને એ દિવ્ય ચક્ષુ દ્વારા જ ભગવાન શ્રી કૃષ્ણનું ચતુર્ભુજ રૂપે બી જોયું અને ભગવાન શ્રી કૃષ્ણનું નોર્મલ રૂપી જોયું, જે પેલા એ જોઈ રહ્યો હતો નરી આંખે. અને હજી બી એની પાસે દિવ્ય ચક્ષુ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તું તારી દિવ્ય દ્રષ્ટિથી જે રૂપના અત્યારે દર્શન મારી સામે કરી રહ્યો છે એ ન તો વેદા ધ્યાનથી કે ન તો કોઈ કઠોર તપસ્યાથી કે ન તો કોઈ દાનથી કે ન તો કોઈ પૂજા કરવાથી મને કોઈ જોઈ શકે છે આવી રીતે મૂળ રૂપમાં અને આ ભૌતિક જગતમાં. તો હવે કેવી રીતે જોઈ શકાય છે એ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવશે અને એ આપણા માટે બહુ જરૂરી છે. કારણ કે આપણી પાસે નથી અત્યારે દિવ્ય ચક્ષુ અને નથી આપણે એવી કોઈ કઠોર સાધના કે આપણે અષ્ટાંગ યોગમાં આપણે ઇન્વોલ્વ થઈ શકવાના, અને જે ઘણી જગ્યાએ કલયુગમાં વર્જિત બી છે. તો હવે આપણી પાસે શું રસ્તો છે? આપણે શું કરવાનું છે? અને એવું દાન પુણ્ય આપણે આપણા બે હાથેથી કેટલું દાન કરશું? કેટલી આપણી ક્ષમતા છે દાન પુણ્ય કરવાની, અને કેટલી આપણી ક્ષમતા છે તપ કરવાની, અને કેટલી આપણી ક્ષમતા છે વેદો ધ્યાન કરવાની? કારણ કે એક તો આપણને સંસ્કૃત ઓછું આવડતું હોય, એમાં જેમ કે મારા જેવાને તો સંસ્કૃત ઓછું જ આવડે છે સાવ. તો આપણે કેટલા એવા વેદા ધ્યાન બધા કરી શકવાના, અને કદાચ માની લો સંસ્કૃત આવડતું બી હશે તો પણ જે બધા આપણે જે શાસ્ત્રો જે બધા જે છે એટલી એવી અઘરી ભાષામાં લખેલા છે, આપણને આવડતી નથી એટલા માટે અઘરી ભાષા લાગે છે. તો આપણે બધા શાસ્ત્રોને બી કેટલું વાંચશું? અને આજે આપણે એક ભગવદ્ ગીતાને બી વાંચવાનો આપણને પૂરો સમય મળતો નથી. તો એ બધા આપણે વેદો ઉપનિષદ ને બધા જે આપણે હજારો ને હજારો શ્લોકો છે એમાં એ ક્યારે પૂર્ણ કરી શકવાના આપણે? તો હવે આપણા માટે રસ્તો શું છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બતાવશે 54મા અને 55મા શ્લોકમાં. તો એ આપણે બહુ કેરફુલી આપણે જોવાનું છે. આ આખા અધ્યાયમાંથી આપણે એ ટેક અવે મેસેજ તરીકે આપણે લેવાનું છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 54મા શ્લોકમાં, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. એટલે કે આ બધી ચીજ જે આપણે ડિફિકલ્ટ બી છે, કદાચ કરી બી ન શકીએ, પણ આ ચીજ તો આપણા માટે ઈઝી બી છે અને કરી બી શકીએ છીએ. જેમ જેમ પ્રેક્ટિસ કરીએ એમાં આપણને ઓર સરસ રીતે આપણે પૂર્ણતા તરફ આપણે આગળ વધી શકીએ છીએ. એટલે કે આવી રીતે જો આપણે ભગવાનની અનન્ય ભક્તિમાં આપણે ઇન્વોલ્વ થઈએ તો આપણે ભગવાનના મૂળ રૂપને આપણે જાણી બી શકીએ, એને ઓળખી શકીએ, એના બારામાં ઓર જ્ઞાન બી મેળવી શકીએ અને અંતમાં આપણે એને પ્રાપ્ત બી કરી શકીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે આપણી પાસે એક જ સોલ્યુશન છે, ભગવાનની ભક્તિ. જો આ રીતે ભગવાનની ભક્તિ કરીએ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણને સરસ રીતે જાણી શકીએ, ઓળખી શકીએ, જોઈ શકીએ, એના બારામાં જ્ઞાન મેળવી શકીએ અને એને પ્રાપ્ત બી કરી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે 54મા શ્લોકમાં. હજી આપણને છેલ્લા શ્લોકમાં કહે છે 55મા શ્લોકમાં, હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંદર્ભ દોષથી રહિત થઈને. હવે આ ચીજ થોડીક આપણે ઇમ્પોર્ટન્ટ છે, સરસ રીતે સમજી લેવાની છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણને થોડીક કન્ડિશન મૂકે છે. બરાબર છે, ભક્તિ તો કરવાની જ છે, પણ એમાં એક કન્ડિશન છે. એ બી કેવી ટાઈપથી આપણે ભક્તિ કરવાની છે? તો કે ભાઈ સકામ કર્મ એટલે કે જે આપણે બધા ઈચ્છાના ફળની ઈચ્છા રાખી આપણે કર્મ કરીએ છીએ એ નહીં. અને પ્લસ માનસિક તર્ક વિતર્કતા કે ભગવાન શ્રી કૃષ્ણ આમ કેમ કર્યું, એમ કેમ કર્યું, જેમ આપણે
સ્ટાર્ટિંગમાં જ મેં આપને કીધું 32મા શ્લોકમાં સંદર્ભમાં લઈને કે આજે આપણે આની પ્રેઝન્ટ સિચ્યુએશન સાથે કનેક્ટ કરીએ, કારણ કે એ તર્ક વિતર્ક આપણા મનમાં એવા થવાના જ છે. તો આમ કેમ થતું હશે, આમ કેમ થયું, આમ કેમ થયું, આમ તો ન થવું જોઈએ, આ તો બરાબર નથી થતું, ઓલું તો બરાબર નથી થતું. આવું બધા કોઈ તર્ક વિતર્ક આપણે કરવાના નથી. બધું ભગવાન શ્રી કૃષ્ણના પ્લાન પ્રમાણે બધું ચાલી રહ્યું છે અને બધું એમની યોજના પ્રમાણે ચાલી રહ્યું છે. એટલા માટે જે આજે પહેલી સ્લાઇડ જે હતી એમાં મેં થોડો ઘણો વધારે સમય બી લીધો હતો અને એક બે દાખલા આપીને આપણને સમજાવવાની આપણે કોશિશ બી કરી આપણે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે હવે એના મુખ્યથી પણ કહે છે કે માનસિક તર્ક વિતર્ક, એટલે કોઈ જાતના લોજિક તર્ક વિતર્ક છે ને આપણે કરવાના નથી. કિંતુ પરંતુ સંદેહ, ડાઉટ, કન્ફ્યુઝન આ બધું ચીજ છોડી દેવાનું છે. સંપૂર્ણ રીતે આપણે શરણાગતિ લેવાની છે, આત્મનિવેદન કરવાનું છે, આત્મસમર્પણ કરવાનું છે અને ડેફિનેટલી કોઈ પણ કર્મફળની આશા બી નથી રાખવાની. એટલે કે આ બે આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કન્ડિશન કહે છે ભક્તિ કર્યા પહેલા. એટલે કે સકામ કર્મ તથા માનસિક તર્ક વિતરના સંસર્ગ દોષથી રહિત થઈને, એટલે કે આ બધું આપણે બાજુએ મૂકી દેવાનું છે. અને પછી શું કે છે, જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થાય છે. તમે વર્ડ બી જુઓ, ભગવાન શ્રી કૃષ્ણ કેટલા સરસ સરસ આપણે વર્ડ, પહેલા શ્લોકમાં આપણને કીધું અનન્ય ભક્તિ એટલે કે કેવળ ભક્તિ, અને અહીંયા પછી કે છે કે શુદ્ધ ભક્તિ. શુદ્ધ ભક્તિ ક્યારે હોય, જ્યારે આપણે રાગ, દ્વેષ, ક્રોધ બધું છોડી દીધું હોય, આપણો અહંકાર વયો ગયો હોય, બધા આત્માઓ પ્રત્યે આપણે એક સમત્વ ભાવ કેળવતા હોઈએ, બધા પ્રત્યે સંભાવ રાખતા હોઈએ, બધા પ્રત્યે આપણે દયાળુ હોઈએ, ત્યારે જેને આપણી આત્મા શુદ્ધ થાય. અને ત્યારે જ્યારે શુદ્ધ આત્માથી આપણે જ્યારે ભગવાનની ભક્તિ કરીએ ત્યારે આપણી શુદ્ધ ભક્તિ ગણાય. નહીં તો ત્યાં સુધી આપણે કોઈ શુદ્ધ ભક્તિ ગણાતી નથી, ખાલી નામની ભક્તિ હોય છે અને એ ભક્તિ ભગવાન સુધી પહોંચતી બી નથી. અને એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 ચીજ વર્ણવશે. પહેલી ચીજ આ વર્ણવી આપણને કે શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. બીજી ચીજ કે છે કે જે મારે માટે જ કર્મ કરે છે, એટલે કે જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ આપણે કૃષ્ણ ભાવના યુક્ત થઈને, કૃષ્ણ ભાવના થઈને આપણે કર્મ કરવાના છે અને ફળની કોઈ આશા રાખવાની નથી. બીજી ચીજ. અને ત્રીજી ચીજ, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે. એટલે કે શું, આપણે આપણા જીવનનું જે લક્ષ્ય જે છે, હવે આપણા જીવનનું એકમાત્ર લક્ષ્ય હોવું જોઈએ કે ભઈ ભગવાનની પ્રાપ્તિ, અથવા તો આપણે મુક્તિ મેળવવાની અને ભગવાનની આપણે સેવા કરવાની અને ભગવાનની ભક્તિ કરવાની. એના સિવાય આપણા જીવનનું બીજું કોઈ લક્ષ્ય હોવું ન જોઈએ જ્યારે આપણને મનુષ્ય જીવન મળ્યો છે. આ ત્રીજી ચીજ. અને ચોથી ચીજ અંતમાં કે છે, અને જે જીવ માત્ર પ્રતિ પ્રેમ ભાવ, મૈત્રી ભાવ રાખે છે. એટલે કે બધા મનુષ્ય પ્રત્યે તો રાખવાનો જ છે, સાથે સાથે આપણે જે જીવ, કીટાણુ, આ તે બધા જે છે એ પ્રત્યે બી આપણે પ્રેમ ભાવ અને મૈત્રી ભાવ રાખવાનો છે. આપણે એમ નથી સમજવાનું કે આ વાયરસને કારણે કોરોના ચાલ્યો છે એટલે કે બધા વાયરસ બધા ખરાબ, બધા એમાં પણ આત્મા છે. હવે બધાની ભગવાનની આયોજિત પ્રમાણે યોજના હશે, પ્રમાણે ચાલી રહ્યું છે. આ રીતે આપણે બધા પ્રત્યે મૈત્રી ભાવ અને પ્રેમ ભાવ અને સમત્વ ભાવ આપણે રાખવાનો છે. આ 4 ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે કે ભક્તિ બી કેવી રીતે થવી જોઈએ અને કેવી એમાં શું ચીજ ન હોવી જોઈએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આખી આ શ્લોકમાં વર્ણવી દીધું છે. અને પછી લાસ્ટમાં કહે છે કે આના ફળ સ્વરૂપે તે નક્કી મને પામે છે. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણને પામવાનો જે રસ્તો છે એ એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે આપણને વર્ણવી દીધેલો છે અહીંયા. અને આ જ આપણા માટે આ ટેક અવે મેસેજ તરીકે છે. આપણે તો અહીં આપણે 11મો અધ્યાય પૂરો થાય છે. આપણે 5 વિભાગ કમ્પ્લીટ કરી દીધા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે, ટાઈમ છે આપણી પાસે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હા પ્રભુજી, જે આપણે કીધું કે દરેક જીવ માત્ર પ્રત્યે દયા રાખવાનું, બરોબર. તો હમણાં દાખલા તરીકે હું અહીંયા આગળ બેઠો છું, બરોબર. મચ્છર એક આવે છે, બરોબર, અને વારંવાર ડંખ મારે છે. તો આપણે શું એને મારવો જોઈએ કે શું કરવું? એ વારંવાર ડિસ્ટર્બ કરી બહુ સારો પ્રશ્ન કર્યો અને એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન કર્યો. પ્રભુજી, સૌ પ્રથમ તો એને છે ને તમે દૂર હટાવવાની કોશિશ કરો બરોબર. 1-2 વાર. ઠીક છે, બરોબર છે. હવે બીજો ઉપાય બી આપણી પાસે છે. અત્યારે હવે મારા ખ્યાલથી ઠંડી ઓછી થઈ ગઈ છે, તો આપણો પંખો ચાલુ છે. હા, પંખો ચાલુ છે, પણ પ્રભુજી ધીમો રહી ચાલે છે અને વધારે પેલો છે મને શરદીનો થોડો પ્રોબ્લેમ જેવું લાગે છે. તમે ધીમો કર્યો થોડો. ઓકે, તો થોડું ઘણું માની લો, પંખો થોડો ફાસ્ટ કરી લો, થોડી ઘણી ઠંડી સહન કરી લો, કારણ કે એ પણ એક આપણી ભક્તિ જ કહેવાય, કારણ કે આપણે પ્રેમ ભાવ તમે દેખાડો. થોડો પંખો ફાસ્ટ કરો જેથી કરીને વયો જાય. આ બીજો ઉપાય. અને હવે માની લો ત્રીજો ઉપાય બી જણાવો કે માની લો આપણે શરદીનો કોઠો બહુ જ છે, આ પંખો બી ફાસ્ટ નથી કરી શકતા,
તો જેમ આપણે મચ્છર ભગાડવાની જે બધી લાઈટ ને બધું જે હોય છે એ બરાબર. ચાલુ રાખીએ આપણે બસ. હા તો પણ પ્રભુજી એને મચ્છર ચાલુ કરશે તો મરી જશે તો પાછું. એ ચાલુ એ મરી જશે એ તમારા હાથમાં નથી. તમે તમારું કર્મ શું કર્યું કે ભાઈ મચ્છર થી આપણે દૂર રહેવાનું. આપણે એ પ્રમાણે બરાબર. તમે જાણી જોઈને તો મચ્છર ને ન માર્યો ત્યારે ને ત્યારે તમે એનો ઉપાય ગયો તો તમે તમારું કર્મ કર્યું, તમે તમારી લાઈટ જલાવીને રાખી દીધી. હવે મચ્છર ઉપર છે કે એના લાઈટમાં જાવું કે ન જાવું, અત્યાર સુધી ત્યાંથી દૂર થઈને ભાગી જાવું, એ તમારા હાથમાં નથી. હા પ્રભુજી, આવી રીતે તમે આભાર કરી પ્રભુજી. શકો. બસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હા. શ્રીમતી. હા, એવું કહી શકાય ને કે એ તો મરેલા જ છે, ખાલી નિમિત્ત છે, એટલે આપણે એવી રીતે પણ લઈ શકીએ ને. આગળના શ્લોકમાં આપણે જોયું હતું ને કે એ તો બધા કે મરેલા જ છે, હું કાળ છું. હા માતાજી, તમે જો ત્યારે મચ્છર ને મારો તો તમે એ શ્લોક ને તમારા બચાવ તરીકે યુઝ કરી શકો છો. અચ્છા અચ્છા અચ્છા. પણ બને ત્યાં સુધી જો આપણે બને ત્યાં સુધી પ્રભુજી આપણે એમને શું કરીએ? આતતાઈ તરીકે ગણી શકાય ને. હા હા, એ પણ ડેન્ગ્યુ ગણી કરે છે, શકાય. ઝુલેણ થાય છે. હા, એના એ પણ દ્વારા થઈ શકે. નુકસાન થાય છે આપણને. બરાબર. અને પ્રભુજી એક એવું કે કદાચ એની ગતિ ઉપર બી થાય ને એવું બી બને ને, એવું બી બને હે કે નીચલી હા, આવા ઓલીમાં છે ઘણા ને બધા પછી ઉપાય ઉપરમાં છે. જાય. આ બધા ઉપાય શું છે? પછીના ઉપાય છે. તો બરાબર છે. સ્ટાર્ટિંગમાં તમે આ રીતે કરો ને તો બરાબર ઘણું બધું તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. પણ પછી હવે કઈક એવું થઈ ગયું હોય, તમે મચ્છરને મારી દીધો હોય, તો પછી તમારા સ્વ બચાવ તરીકે આ બધા શ્લોકને ને આ બધાને તમે યુઝ કરી શકો છો કે બીજે આભાર પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રવીણા માતાજી, આપ પૂછી શકો છો. પ્રભુજી, આપણે જો દાન આપીએ છીએ તો સમજો આપણે ગરીબોને કોઈને દાન આપીએ, કોઈ બચ્ચું બાળક આવી જાય એને આપણે દાન આપીએ તો શું એ દાન નહીં આપવાનું આપણે, કે આપી શકીએ આપણે કોઈ ગરીબને દાન આપવું હોય તો? માતાજી, આપનો પ્રશ્ન બી બહુ સારો છે. નો ડાઉટ એ અધ્યાયના રિલેશનમાં નથી, પણ ડેફિનેટલી દાન વર્ડ આવ્યું એટલે તમે પૂછ્યું હશે. તો આપણે તમે લેવલ 1 જયારે કમ્પ્લીટ કર્યું ત્યારે 17મા અધ્યાયમાં જાણી લીધું હશે કે દાનના બી 3 પ્રકાર છે. આપણે સતોગુણી દાન, રજોગુણી દાન અને તમોગુણી દાન. તો હવે જે પ્રમાણે દાખલો આપ વર્ણવો છો તો ડેફિનેટલી થોડું ઘણું આપણે સતોગુણી દાન થયું કે માની લો આપની પાસે કોઈક એવો ગરીબ બાળક આવ્યો કે જેને થોડું ઘણું ખાવા પીવાની બધાની તકલીફ છે અને તમે થોડું ઘણું એને દાન રૂપે આપી દીધું. પણ હવે આના સંદર્ભમાં છે ને હું થોડું ઘણું આપણે એટલે કે ઈ દાન આપણે આપવું જોઈએ, એ બરાબર છે. એટલે આપણા પ્રશ્નનો જવાબ પૂરતો ત્યાં સીમિત થઈ ગયો. પણ હવે આ પ્રશ્ન આપણે થોડું ઘણું આગળ વધારીએ આપણે, અને એ રીતે આપણે જો લઈએ કે માની લો તમે એને જે આપણે ભૂખો હતો, એની તમે ભૂખ ટાળી તમારે અને ટેમ્પરરી એ પ્રમાણે એની ભૂખ ટળી ગઈ, તો એ જે એને બેનિફિટ મળ્યો, તમારું દાન એ સતોગુણી દાન કહેવાનું બરાબર છે. પણ એ શું એને પરમાનન્ટ બેનિફિટ મળવાનો છે? પરમાનન્ટ બેનિફિટ નથી મળવાનું એને. એ થોડુંક માટે એની થઈ ગઈ. અને જે પ્રમાણે આપણે કલયુગમાં અત્યારે બધું ચાલી રહ્યું છે, ઘણીવાર શું છે એવી રીતે ટાઈપની ટેમ્પરરી બેનિફિટ મળતા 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 શું છે સામેવાળાની વૃત્તિ બની જાય છે, સામેવાળાનો સ્વભાવ બની જાય છે, સામેવાળાની આદત કેળવાઈ જાય છે કે હવે મારું તો ડેઈલી પૂરું થઈ જાય છે ને, તો પછી ચાલ ને આવી જ રીતે હું ચલાવું. એટલે કે એ રીતે થઈ શકે છે. તો આપણે બેટર શું છે કે ભાઈ ઈ ત્યારે આપણે ટેમ્પરરી બેનિફિટ આપી દેવાનું, પણ એને ઓર આગળ વધારવા માટે આપણે શું કરવાનું કે માની લીધું એના માટે આપણે કોઈ કામ માટે ગોતી શકતા હોઈએ અને એને કામ આપણે આપી શકતા હોઈએ અને એ કામમાં બી ઈચ્છા પોતાની ઈચ્છા પ્રમાણેમાં થઈ શકતું હોય, તો આપણને તરત ખબર પડી જાય કે ભાઈ આ માણસ જે છે સાચો જે છે અને પોતે ભીખ માંગેલું બી હંમેશા નથી માંગવા માંગતો, એનો સ્વભાવ નથી બનાવવા માંગતો અને કામ કરવા માટે રાજી છે અને પોતાની મહેનતનું ખાવા માટે રાજી છે. તો એ તમારું ઓર સારું સાત્વિક દાન કહેવાય. અને હજી એનાથી જે બી આગળ વધીએ આપણે, તો જો તમે એને થોડું ઘણું જ્ઞાન બી આપી દો કે ભાઈ આપણે આપણો જીવનનો લક્ષ્ય શું છે, આ બધું થોડું ઘણું આપણે એટલું આપણે અઘરું નથી સમજાવવાનું, પણ એને સમજાવી દેવાનું કે ભાઈ તારે મહેનતથી તારે ખાવું જોઈએ અને થોડી ભગવાનની ભક્તિ પણ તારે કરવી જોઈએ, ભગવાન ઉપર ભરોસો રાખવો જોઈએ. એવું સિમ્પલ શબ્દોમાં થોડું થોડું જ્ઞાન આપી દો તો એ ઓર તમારું સારું સાત્વિક જ્ઞાન થયું તમારે કહેવાય. પણ ખાલી આપણે ટેમ્પરરી બેનિફિટ માટે આપણે આપી દઈએ છીએ અને આપણે સંતોષ પામીએ છીએ કે ભાઈ મેં દાન સાત્વિક દાન કેળવ્યું, તો પછી એ જે સંતોષ હોય છે ને આપણને, અને એના પછી પાછળનો આપણે હેતુ જયારે આપણને પોતાની જાતને આપણે પૂછીએ છીએ ને કે ભાઈ મેં જે દાન આપ્યું ને હવે એમાંથી મને પુણ્ય મળશે, મારું સાત્વિક દાન ગણાઈ ગયું, મારું પુણ્ય ગણાઈ ગયું, પછી દાન શું છે આપણા અંદરો અંદર જ છે ને એ સતોગુણમાંથી રજોગુણમાં કન્વર્ટ થઈ જાય છે કે આપણને પોતાને ખબર નથી પડતી. આપણે આપ્યું છે સાત્વિક ભાવથી પણ એ રજોગુણમાં કન્વર્ટ થઈ ગયું આપણે. પણ જો આવી રીતે ભાવનાથી આપણે કેળવીએ સ્ટેજ બાય સ્ટેજ, તો એ આપણું હંમેશા સતોગુણી દાન જ ગણાય આપણે.
મેં થોડુંક વધારે એડવાન્સમાં સમજાવ્યું આપને, બાકી આપના જી પ્રશ્નનો પ્રભુ, જવાબ પહેલા ધન્યવાદ સિમ્પલી પ્રભુ. નહીં, સારી રીતે સમજાવી પ્રભુ, ક્લિયર હરે થયો કૃષ્ણ મારો ડાઉટ. પ્રભુજી. થેન્ક યુ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે 52ના શ્લોકમાં જોયું ને કે જે તું મારા રૂપને જોઈ શકે છે એ અતિ દુર્લભ છે. તો ત્યારે તો બધા કૌરવો ને દરેક વ્યક્તિ એ રૂપ તો જોઈ જ શકતા હતા ને, દ્વિભુજ રૂપ હતું એ તો એ ઈ શ્લોકમાં કયા પણ સંદર્ભમાં કે છે પ્રભુજી? હવે એ શ્લોકમાં પણ જોશો તમે, આગળ સૌપ્રથમ પેલા ભગવાને શબ્દ વાપરેલા છે, તારા દિવ્ય ચક્ષુ દ્વારા તું જે અત્યારે મારા મૂળ રૂપને જોઈ રહ્યો છો. એટલે કે હજી સુધી અર્જુન પાસે દિવ્ય ચક્ષુ છે, એનાથી જોઈ રહ્યો છે. એટલે કે હજી સુધી ભગવાન શ્રી કૃષ્ણનું જે નોર્મલ રૂપ છે એ બધા જોઈ નથી શકતા આપણે, એવી રીતે. એટલે દ્વિભુજ પણ એ દિવ્ય ચક્ષુ દ્વારા જોઈ છે. હા, એ પણ મૂળ રૂપ છે. ભગવાનનું મૂળ રૂપ જે છે ને એ દેખાડે છે ત્યારે ચતુર્ભુજ રૂપમાંથી મૂળ રૂપમાં. અને મૂળ રૂપ જે છે ત્યારે હજી અર્જુન પાસે દિવ્ય ચક્ષુ હતા. એ જ ભગવાન શ્રી કૃષ્ણ પણ એ શ્લોકમાં વર્ણવે છે કે તારા દિવ્ય ચક્ષુ દ્વારા જે તું મૂળ રૂપ જોઈ રહ્યો છું, એ પણ ઘણા દેવી દેવતાઓ બી એ જોવાનો એવો અવસર પ્રાપ્ત કરી શકતા નથી, અને એ લોકો પણ તત્પર હોય છે જોવા માટે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી, એમ બી કહેવાય ને કે જે મૂળરૂપ બી છે એ એમ બહુ તેજોમય હોય એટલે કદાચ ના બી જોઈ શકાય નોર્મલ આંખોથી, એવું બી બને ને? હા, એ બી હોય હા, શકે, બરાબર છે. હા. ઓકે, સોની માતાજી આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? હા પ્રભુજી, એક વાત પૂછી હતી કે હું ફ્લેટમાં રહું છું ફર્સ્ટ ફ્લોર ઉપર. તો અમારી ગેલેરી જે રોડ ઉપર પડે, તો હું ગામડામાં જોબ કરું છું. તો અમારી બાજુમાં ખેતરમાં એક વખત ગઈ સાલ એવું થયું હતું કે ટામેટા એમણે ઉત્પાદન કર્યું હતું અને ભાવ નતો આવ્યો, તો એમણે એ બધા ટામેટા કાઢી નાખ્યા હતા અને આખા સ્કૂલના છોકરાને આપી દીધા હતા કે લઈ જજો. બધા છોકરા પણ થેલીઓ ભરી ભરીને ઘેર લઈ ગયા હતા. અમે પણ ઘરે લાવી. તો અમારા ફ્લેટમાં 2 કૂતરા છે નીચે. એવું કહેવાય કે વર્ષોથી એક કૂતરા છે. હવે એ કૂતરાને હું ડીકી ભરી ભરીને એક્ટિવામાં લાવું એટલે મારો છોકરો રોજ ગેલેરીમાંથી ટામેટા એને આપે. કૂતરા ખાય આખો દિવસ. હવે એવું છે કે એ તો પતી ગયા પછી 1 વર્ષથી હવે એ લોકોને એવી ટેવ પડી ગઈ છે કે એમને જ્યારે પણ ઈચ્છા થાય ને તો આખો દિવસ ગેલેરી નીચે ઉભા હોય. આખા ફ્લેટના લોકો હશે, કૂતરા બેને ભૂખ લાગે એટલે સીધા આવી જાય ગેલેરી નીચે. અત્યારે પણ એવું છે કે બજારમાંથી હું ટામેટા લાવીને એમને ખવડાવું. પણ હવે ઘણી વાર એવું બી થાય કે હવે જોબ પરથી ઘણી વાર હું પોતે જ ભૂલી જતી હોઉં, કદાચ ઘર માટે જ હું શાક લાવવાનું ભૂલી જતી હોઉં. પણ હજુ પણ 24 કલાક એની ટાઈમ તમે આવો તો એ 2 કૂતરા ગેલેરીની નીચે જ ઉભા રહે, માથું ઊંચું કરીને કે મને અહીંથી ટામેટા આવશે. એટલે મને ઘણી વાર એવું દુઃખ બી થાય કે કદાચ મેં સમયને ખોટી ટેવ પાડી છે. હવે કૂતરા એવા થઈ ગયા છે કે રોટલી બી નહીં ખાતા, એમને ટામેટા જ જોઈતા હોય છે. જો અમે બિસ્કિટ નાખીએ, દૂધ પીવે, પણ એમને ટામેટા સવારે હું કદાચ આપણે જેમ 4 વાગે ઉઠીએ છીએ તો હું 4:15 રસોડામાં કામ હોય તો લાઈટ ચાલુ કરું એટલે પહેલી જ ગેલેરી નીચે કૂતરા 4:15 બી ઉભા થઈ જાય છે. અને હવે તેવું છે કે ભસીને બોલાવે. જો હું ગેલેરીમાં ના જાઉં તો નીચેથી ભસે. તો આનું હવે શું કરું? હું કન્ફ્યુઝ થઈ જઈશ 1 વર્ષથી કે આ એક મેં ખોટી ટેવ પાડી કે હવે આનો ઉપાય શું પ્રભુજી? માતાજી, ખોટી ટેવ તો આપણે ન કહી શકીએ આપણે, પણ આમાં છે ને સોલ્યુશન તરીકે આપણે સૌથી પ્રથમ તો કૂતરાની આપણે સ્થિતિ જોઈએ કે કૂતરાની સ્થિતિ કેવી રીતે થઈ આપણે. તો એના માટે છે ને આપણી પાસે એક સાયન્ટિફિક રીઝન બી છે. એક પેવલો ઇફેક્ટ કરીને છે, આપણે કદાચ આપ જાણતા હો તો, કે ભાઈ એક કૂતરા હતા ને, એ લોકો હતા કે ભાઈ એક પર્ટિક્યુલરલી એક ટાઈમમાં છે બેલ વગાડે છે. પેવલો જે સાયન્ટિસ્ટ હતો જેને આ થિયોરી કરી છે, કદાચ જો આપણે જાણતા હોય તો વર્ણવતો નથી પ્રમાણે. તો હવે જ્યારે તમે ટમેટાની પ્રમાણે ટેવ પાડેલી છે, એટલે કે ઈ કૂતરાના ટાઈમમાં પર્ટિક્યુલરલી એના મોઢામાંથી લાળ ને એવી બધી નીકળતી હોય અને એને ટમેટા ખાવાની ઈચ્છા થતી હોય. હવે આ ચીજને છે ને આપણે ટેવને આપણે ચેન્જ કરી શકીએ છીએ સ્લોલી, ગ્રેજ્યુઅલી. આજે જેમ કે માની લો એને ટમેટા ખાવાની ઈચ્છા છે, તમે ટમેટા આપી શકતા હો તો બરાબર છે. આજે માની લો તમારી પાસે પૂરતા માત્રામાં ટમેટા છે તો તમે પૂરતા માત્રામાં ટમેટા આપી દીધા, બરોબર છે, બધું ઓલ ઇઝ વેલ એન્ડ વેલ, બરોબર. પણ હવે માની લો ટમેટા ઓછા છે અથવા ટમેટા નથી, તો જો ઓછા ટમેટા હોય ને અથવા તો ટમેટા ન હોય ને તો 1 કે 2 ટમેટા આપણે હંમેશા એના નામ પૂરતા આપણે ઘરમાં રાખી દેવાના. એ પ્રમાણે હવે આપણે ઓછાની સાથે સાથે છે ને કમેન્ટ કરવાનું કે માની લો આપણે ટમેટા ઓછા આપ્યા છે એટલે કૂતરાની હજી ભૂખ પૂરી નહીં થાય,
એની સાથે તમારે બિસ્કિટ એડ કરવાના, તમે જેમ કીધું દૂધ લે છે, આ લે છે, કાંઈ બી એડ કરી દો. તો હવે આસ્તે આસ્તે શું છે, એની ટમેટાની છે ને, પેલા જેમ કે 4 ટમેટા આપો, પછી 3 આપો, પછી 2 આપો, પછી 1 આપો, પછી એક દિવસ ટમેટા આપો જ નહીં, પણ સાથે સાથે તમે જે બીજું બધું એડ કરતા હો ને એની માત્રા વધારતા જાઓ અને ટમેટાની માત્રા ઓછી કરતા જાઓ. તો હવે એની પણ છે ને આસ્તે આસ્તે છે ને આદત ચેન્જ થશે, એની પણ એને ઇફેક્ટ ચેન્જ થશે, અને એ ટમેટાની આદત તમારી કદાચ વહી બી જાય પ્રમાણે હોઈ શકે. તો એક ઉપાય આવી છે તમારે, એ તમે અજમાવી શકો છો, અને એ બહુ પ્રેક્ટિકલ ઉપાય છે અને બહુ સાયન્ટિફિકલી પ્રૂવન ઉપાય છે તમારે, અને એ રીતે થઈ શકે છે. અને એ આપણા ઉપર બી એપ્લાય થાય છે. આપણને ભાવતી ચીજ ઘણી વાર આપણને કોઈ વાર માની લો કોઈ વધારે આપી દે ને તો આપણને પછી અપકે પડી જાય, અથવા તો પછી હવે એટલી બધી અપકે પડી જાય કે ચાલ હવે નથી ખાવી, અથવા તો ઘણા દિવસથી પછી ન મળતી હોય એની બધી આપણે કોઈ રિપ્લેસમેન્ટ તરીકે સબસ્ટિટ્યુટ તરીકે બીજું ખાવા માંડ્યા હોય તો આપણને ઓલું બધું ભૂલાઈ બી જાય, ઠીક છે ચાલ હવે મળ્યું ન મળ્યું ચાલશે, આ બધું મળી જાય છે ને. તો આ ચીજ તમે કૂતરા ઉપર બી એપ્લાય કરી શકો છો, ને આપણા કરતા વધારે જલ્દી આદત એની ચેન્જ થશે, કારણ કે આપણામાં તો અહંકાર હોય છે, એનામાં એ અહંકાર હોતો નથી, એટલે એની આદત આપણા કરતા જલ્દી ચેન્જ થશે તમારે. તો આ રીતે તમે કરી શકો. કારણ કે હવે છે ને ઘરવાળા પણ મારા પર કરે છે કે તે કેવી ટેવ પાડી છે કે આખા ફ્લેટ ના કૂતરા અહીંયા જઈને બેસી જાય છે કે અંદર સામું જ જોયા કરે છે, એટલે ઘણી વાર મને મારા ઉપર બી ગુસ્સો આવે છે. હવે તમે એવું આ થઈ જાય સોલ્યુશન એપ્લાય કરો, બધાને કહો, એ પ્રમાણે ચેન્જ થઈ જશે ઓલરેડી. Okay, ધન્યવાદ. ધન્યવાદ. ઓકે, ચાલો બીજો કોઈ પ્રશ્ન ન હોય તો આપણે માળા કરવાની છે, માળા કરી લઈએ. મિની માતાજી આપ શરૂ કરશો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસવી ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ